માણા ભૂલી જાય પેલા દીવી નો ભૂલે ભાઈ. ગરીબની ગણતરી કદાચ જગત નો કરે કે ભાઈ નો કરે. આજ જે દેવી હિસાબ લાવી છે જો દેવીએ ગણતરી કરી આ જગ્યા માથે અમારે અમરસિંહ બાબા અમારે ખીંબાબાના ભાઈ જેની પાસે કલમ નથી દોષી પણ નથી કોક સમય હૈયામાં દુઃખ લાગી ગયું છે. અમુક વાત કીધા વગર ખબર ન પડે. વાત મને હર્ષુભાઈ સામેથી કીધી મને કે ભાઈ દીવી મેં આમ તો નજરો નજર જોઈ છે એમને એની ગણતરી ન થાય. અમારે અમરસિંહ બાપાની હૈયાની હેડકી હૈયામાં રહે પણ આ અમારે હર્ષુભાઈ અહીંયા બેઠા છે પોતાને મોઢાની માલી પર ચાંદી પડી હતી ચાંદી 5 દી 15 દી મહિનો 2 મહિના 3 મહિના 100 મહિના લગી દવા લી ડોક્ટરોને બતાવે કોઈ જાતનો ફરક પડે નહીં. કરી નાય એલા દીવીને કોઈક વાત જોતી હોય નવગણભાઈ થોડુંક દુઃખ દેખાડે અને દુઃખ દેખાડ્યા વગર તો આપણે માની એવાય નથી. એમ તો આવા આવડા એવા હાય કઈ હોજા તો સહી નહીં. 100 મહિના લગી જાડે જાડે રેખડો હોય છે. અંધાઈને ખબર છે ઈ વસ્તુ હોય ને એટલે આમ જો આપણા કાળજા ફફડવા મળે. તાવ આવે સારો તાવ દરિયો સારો પણ એવું દુઃખ આમ થોડુંક નજરે દેખાય ને ભલા માણા એવું લાગે ભાઈ મારે બાલા બાપાના 3 પહોળા હતા 2 ભાઈ તો વિયાઈ ગયા. અમારે અમરસિંહ ભાઈ અમારે નાતા એટલે આ ભાઈ છે ને જમણી ભજા છે જેને ભાઈ કદાચ છે આમ પડખે ઊભો હોય ને કે બેઠો હોય ને એનો ભાઈ હોય ને એને એમ થાય મારા પડખે મારો ભાઈ છે ભાઈ. અત્યારે એને એવું લાગે કે એકલો છે બેટા કોણ કે છે મારી વસ્તી એકલી છે. ખાન કોટરાની જગ્યા માથે ધીંગડો ધડીનું પાવાની દેવી બેઠી છે બેટા અને મારી વસ્તીને જો નોધારા રહેવા દઉં અને બેટા જો બીજાગરા બનવા દઉં જો જગતના હોશિયારા થવા દઉં ને તે રીતે આ જગ્યા માથે મને દુશ્મનની દેવીની મને ખોટ લાગે ભાઈ.
દેવી એક બોલી યાદ કરાવી અરે હર્ષ ગયા તું જ કેતો તો તારા મોઢે મારે ઈ બોલી જઈશ લાવો લાવો મારા અમર સિરાલી યાલી જિંદગી મારા અમર સિરાલી યાલી લાવો મારી વસ્તી મારી બાલા દુહાની વસ્તી કદાચ મારી અમરસિંહની હૈયાની હેડકી કદાચ પૂરી કરી દયો અને કદાચ મારો અમરસિંહ કરી આ જગ્યા માથે મારો દિનિયાને બેહાડો બેટા તો જો મારા બાપ દુદગલની દેવી આવી હોય તો એના સામી વાત છે લે મળે આજ જો તને ગતિ મળી ગઈ હોય તને જો પોરણ ઢળી ગઈ હોય અને આજ આ વસ્તીનો કણુકો ખાવા બેઠી છે ને મારી અમે તો નાચ છે આમ છે બે શબ્દ તને કેવા છે મારી જો દેવી આવી હોય તો તારા આવી વાત છે મારી અમે નાચ છે તું કહેશ કે મારી વસ્તીની માંગણી પૂરી કરી દો મારી વસ્તીની બંની કરી દો માંગો મારી તારી વસ્તીમાં ખોટ પડી છે તને ખબર નથી તારી વસ્તી આમ જો રોવે છે તને દેખાતું નથી મારી અને મારી વસ્તી આદર ભેળ મારશે અને વસ્તી માંગે અને મારી ગુજને એના ધારા કામ નો કરવું સાબરે ગુલાની હું શું તને કેવા માંગુ છું તું સમજતી છે માયા નથી જોતી ધન દોલત નથી જોતા એ બંગલા નહીં હોય તો આલસી ઝૂંપડામાં રહી લઈશું મારી પણ મારી આ નાથી એના 3 પહોળા રહ્યા ને એમાં એક ની અહીંયા નહીં બે ની અહીંયા ખોડ છે જોતો ખરી અરે બબે છોડવા આમ તો ફૂંકાઈ ગયેલા હોય મારી તને કાંઈ ન થાય તને ઈ કઈ છી એ આંખું ખોલી અને જોલે આંખું ખોલી અને જોલે મેરી દેવી અરે એ આંખું વિસીન જમવા રેવા દે અમે તો ઈ કઈ છી આ વસ્તી રોતી હોય તને કેમ કોળિયો ઉતરે તને કેમ કોળિયો ઉતરે મારા બાપની વસ્તી રોતી હોય અને તને કોઈલા કામસિયાના તને અમલ તને લેવા તને હારા કેમ લાગે છે મળી આવું કેવા વાળા નહીં જડે
આ તો વેદના થાય છે ને એટલે કહી છે ભાઈ આ ભાઈઓ આ હગા આ નાયક રહીને એને વેદના થાય તને કાઈ નથી ઝુકાવા બેઠો આઈકુ બુકાડ લે આઈકુ બુકાડ લે બાપય નથી જો બાપય વિયોગીઓ છે કદાચ બાપ બેઠો હોય ને તો દીકરા હાથી થઈ તારી પાસે રોવે આ બહુડા એ આ મસલા મેરી દેવી આ હકુડો આ રાજેશીઓ મારી નામ પાડીને કહું છું હું તો ઈ કહું છું કે આજ બોર્ડ છોડતી જાય એ આ જગત ને ખબર પડે કોક ગુગડાના ભાગલે દીવી છે હો તારી પાયે નો માંગી તો કેની પાયે માંગી આ રાખલી જોરી થાલી વારતી નહીં થાલી પાછી વારતી નહીં કોઈ 10 વર્ષ કોઈ એમને ભાઈ કીધું 17 18 વર્ષ લાલબુ નો લાગે કોક મારી નાયત ની દીકરીના ખોરા ખાલી હઈ છે મારી નાયત મેણું લાગે હો પણ હું તો ઈ કહું છું મારી માણાને મેણું છે તને નથી મારા બાપ બાલાની દીવી મારા બાપ દુધની દીવી આ વસતી ને મેળા ખવડાય માં વસતી ને મેળા ખવડાય માં મેરી દીવી પાસુવરી જોલ્યા પાસુવરી જોલ્યા મારી કવાલી દીવી અંધાઈ દુઃખ સહન થાય ભાઈ પણ વાંજિયા મેણું છે ને વાંજિયા મેણું હર્ષુભાઈ કાળજા કોતરી નાખે હો વાંજિયા આજ અમરસિંહાને તે ખોરે લીધો હોય તારી બોલી તને મળી ગઈ હોય અને આ વસ્તીને આમ જો બાબા ધોકા કદાચ ને વેતા વેણમાં તે જવા દીધા હોય અમે નાયત કઈ શીખ મારી આમ જો ફુકલ ઠોંડા છે હુકલ અંતરના ઊંડાણની તો કોક વેદી પાય હશે ચોરે નો થાય ચિત્તની વાતો સંકરા આ સમય જે આંખડા પડે છે દુઃખના જગતનો ઓરતો નથી ઓરતો તો મારા બાપ દુધબલની દેવી મારા બાપ બાલાની દેવી મળી અમને આવો સિયારા રાખ્યા અમને આવો સિયારા કારણ તેના ખોરે ખોટ હોય ને
કદાચ પ્રભાતનો પોર થયો હોય બજારમાં હાઈલો જતો હોય પછી બેન હોય તો ભલે કે ભાઈ હોય તો ભલે કદાચ આમ જો પ્રભાતના પોરમાં કોઈ સામું જોવે ને વાંજી એને જોઈને આમ જો અવરું ફરી જાય અને એ કાળા માથાના માનવીને અપશકન થતા હોય આ વસતી નો કણું કો ખાતા તને કાઈ થાતું નથી તને કાઈ થાતું નથી અરે તને મેણું નથી લાગતું અમર બોલ દીધો આમ તો અમારા માથા તારા બોલેલા બોલ રહ્યા ને મારી ધૂળમાં પડવા દેતી નહીં ધરતી માથે પડવા દેતી નહીં અહીંયા વસ્તી છે મારી નાચ છે સમયને જાતા વાર નહીં લાગે મળી પણ આ તો હુકાઈ ગયેલા ખોળસા છે હુકાઈ ગયેલા દેવી બોલેલી થાય 80 વર્ષે દીકરા દીધા 60 વર્ષે દીધા અગારિયા કુળમાં 60 ને માથે 7 વર્ષ વી ગયા ઉગરેજી કુળમાં અમારે માનર દાદા 80 વર્ષ દેવી બોલે થાય પણ બોલે ને એના શબ્દ ઉપર ભરોસો રાખવો પડે એ જાઓ બેનો ને માથે બે જાઓ એ બોયલી છે અમને વિશ્વાસ છે બોયલી છે આ જગ્યા માથે મારા બાપ રવા ભીમાની દેવી મારા બાપ ગુરુવાની દેવી મારા બાપ ગુરુવાની દેવી બોયલી છે ને પરસ આરામ આ માડલી જગ્યા મેરી નાચ માટનો બોલ ઈ કોઈ દી જવા દે નહીં જવા દે નહીં દેવી મારી વસ્તીને એટલું કહેતી જાઉં છું મારી બાલિયાની વસ્તી સાંભળો મારી વસ્તીની કીધી કરી દઈશો કાલ મારી કીધી તમે કરજો મારી બોલી ભૂલશો નહીં મારી બોલી ભૂલશો નહીં આજ મારી નાચ વજીતા બોલું છું કદાચ જો બોલીને બીજો બોલ મળું મારા બોયલા બોલજો પારી ન દઉં અને મારી વસ્તીના ભાંગીયા મેળા જો ભાંગી ન દઉં અને બેટા કદાચ જો દૂધ ની તૈયારી જેવા તો દીકરા નો દઉં ને એ તું તો આ સમય આ કણું તો ખાતો મારો ખોટો પણ ભાઈ દેવી કોક સમય આવે કોક ટપોરે આવે કોક શબ્દે આવે
આવી રીતે રાત ભાગી અને મધરી રાત બનેલી સાબાનગર શહેરની અંદર પાવાની ટૂંક માથે બેઠી બેઠી ગઢ પાવાની દેવી મારી અંદરની કારુણી મધરી રાતે પૂજના કરી અને જોતી હતી પૂજના કરી શું મારા સાપાનગર શેરની માલિકા કોઈ દુખી તો નથી દેવી જોવે હો કદાચ અહીંયા ગામમાં રહેતા હોય ન રહેતા હોય દેહ વદેહમાં રહેતા હોય તમને એમ હોય દેવીની નજર અહીંયા ન ભોગે દુનિયાના હારે ભોગે બેટા મારી વસ્તી દેહ વદેહની વાટે પડી હોય કદાચ મારી વસ્તી હુઈ ગઈ હોય ને મારી વસ્તીની આમ જો પોરે પોરે ખબરું પાવાની દેવી લઉં બેટા પાવાની કુદમાંથી હુજના નાખી નેજવો નાખી અને જોતી હતી મારા સાપાનગર શેરની માલિકા મારા દેહળના રાજમાં બેટા કોઈ દુખ્યું તો નથી જેની નજરે જોતા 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 સાપાનગર શેર અને રજવાડાની માલિકા જે રાજમહેલ કહેવાય સાંભળજો મિત્રો અમુક વાતો એવી છે દટાયેલી રંગમહેલની માલિકા રાણી મંગળા અડધી રાતનો ગજરો પાવાની દેવી જોવે છે રંગમહેલની માલિકા રાણી મંગળા એક આંખમાં શ્રાવણ બીજી આંખમાં ભાદરવો બે આંખના ખૂણેથી ધીરે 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 આહુડા પડે કારણ કે ભાઈ સુખિયાને નિંદરું આવે સુખિયાને નિંદરું આવે અશોકભાઈ ઓલા દુખિયાને નિંદરું આવે રંગમહેલની માલિકા મધરી રાતે રોવે છે ઘણી વખત કહું છું એક એક શબ્દ સમજા જેવો હોય પેલા જગતને કોઈ દી આહુડા નો બતાવતા જગત પાસે માણા પાસે કોઈ દી રોતા નહીં માણા શું કરી દી અને માણા કદાચ તમારે કોઈ દુઃખમાં ભાગ લે તો હો વખત તો સંભળાવે એક કામ કર્યું હોય તો 3 પેઢી લગી સંભળાવે અરે નાય દુઃખ ગાવને દેવી પાસે ગાઈજો મારા બાપ ગુરુવાની દેવી પાસે ગાઈજો મારા બાપ આ જગ્યા કોઈ ખાલ ખોલ છે આ તો આપણામાં ફેર છે હું તો ધરુરિયા ગુણને હાસુ કહેતો જાઉં છું ફેર આપણામાં છે આપણા ભાવમાં ફેર છે દેવીએ તો આમ જો હોન પરી રસાવી દીધી હોન પરી રસાવી દીધી મરીના તો ઘણી વખત કહું મારા હૈયાની વાત છે આ હતી તમારા ઘરના હાથે હુઈ જવા જોઈએ એને એને ખબર પડવી જોઈએ દેવી જોતી હોય ને ઘણી વખત જાવ ભુવા પાસે રોવે પટિયાર પાસે રોવે ઠીક છે રોવાનું તો એકલું હોય ભાઈ ઘરના હાથે હુઈ ગયા હોય કોઈ જાગતું ન હોય
તો એ મધરી રાઈ યાદ કરી કરીને કોક દીક રોઈ ગયો અને ભલા ભલા ઈ તમારા આહુડાનો હિસાબ ન કરે ને એ તેની તો જગતમાં દીવી ન હોય ભાઈ. શીશોડો બાજડો થઈ રાણી મંગળા માએ જઈને ઉભી રહી 80 વર્ષ રંગ મેલમાં જઈ ઉભી રહી. હે મારી મંગળા કા બેટા કોણ છો? તારી દેવી છે, જડ પાવાની દેવી છે. અરે મારી અત્યારે મારી રાખની ખબર આવી કે આવે હો દેવી. તમે એની રાહ જોઈને બેઠા હો ને ઓલી સબરી ગોઈને કોકડી ગરીબની ઝૂંપડિયા ભૂલી પડ્યા, કોકડી ગરીબની ઝૂંપડિયા ભૂલી પડ્યા. કે મળે અત્યારે આવી શકશું મને. હા બા આ સાપાનગર જેવું રાજ, સાપાનગર જેવું રાજ, દેહળ જેવો ધણી અને બેટા કર્મા હું ગઢ પાવાની દેવી કારુડી બેઠી છું. આ મધરી રાજા આહુડા કેમ પાળસ મન વાત કરીને, મન કારુડી ને મન વાત કરીને. સાપાનગર જેવું રાજ, દેહળ રાજા જેવો તારો ધણી કરણી માલીમાં હું ગઢ પાવાની દેવી કાયરકા બેઠી છું. બેટા શું કામ આહુડા બાળસ મને વાત કહે. મંગળાએ કીધું બસ ને મને જગત થી અજાણ્યું હોય. હમણાં આપણે દાદા દૂધબલની દેવીને ટકોરો માર્યો. મારી જગત જોવે છે, તું નથી જોતી. મારી મારું દુઃખ તારેથી ક્યાં અજાણ્યું છે તમને નથી ખબર? અરે મારી મંગળા પણ એક ફેરે બોલ તો ખરી તો મારી હા ભાઈ. માયા હાટુ રોતી નથી, ધન દોલત હીરા મોતી માણક હાટુ રોતી નથી. મારી બાવાની માયા હાટું નથી રોતી ભાઈ, તને હાટું નથી રોતી, રાજ રજવાડા હાટું નથી રોતી. અરે મારી મંગળા ગોલ તો કરી તો આહુડું છે. ખબરમાં આજ હવાર તારા દૂધ દીવા કરવા આવે છે દેહળ રાજા. હા બેટા મારી મારી મંગળા હોતી એના ઘરે 16 રાણીઓ છે. કેટલી? 16 રાણીઓ છે. પણ મળે ત્યાં 16 રાણીએ સાપાનેર નું રાજ વાજ્યું જાય, ક્યાં વાજ્યું જાય નહીં પાવાની. એ 16 રાણીએ આ સાપાનગર નું રાજ રહ્યું ને મારી વાજ્યું જાય છે. આહુડા એના છે. મળે મારી ગઢ પાવાની પારસ ગઢ
પાવાની દેવીને મોજ આવી ગઈ. કોઈક દી દેવીને મોજ આવે, મોજના તુરા છૂટવા માંડ્યા. ખમા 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 મારી મંગળા તને જાજી ખમા બેટા. આભર બેટા દેહળ કાયમ ધૂપ દીવા કરવા આવે છે, પણ બેટા 50 વર્ષના વાણા વીતી ગયા. મારા દેહળે કોઈ દી મારી પાસે માંગી નહીં. કોઈક સમય આવે ને તઈએ મંગાય. કોક સમાનો બોલ ને કોક સમાનું દાન. કાયમ તમે દાન દિયો ને તો એમ હદાય દાનમાં પુણ્ય ન મળે, પણ કોક સમય જો દાન થઈ જાય, કોક ભૂખ્યો હોય એને જો બટકું રોટલો દેવાઈ જાય ને એની નાભીમાંથી આશીર્વાદ મળી જાય. બાકી અત્યારે તો ખાઈને બેઠા હોય પંગતમાં ધરાહાર ગટા જઈએ. એના ભાઈ ધરાઈ ગયો છે, ધરાયેલા ખવડાવવા એમાં આશીર્વાદ ન નીકળે. આશીર્વાદ જોતું હોય તો કોઈ ભૂખ્યો હોય ને એને ખવડાવવું જોઈએ. આભાર બેટા, કોઈ દી એને માંગ્યું નહીં. મારી મંગળા આજે માંગ્યું ને, જો દેવીના બોલ કેવા હોય. આજે માંગણી કરીને આભાર મારી બાવાની દેવીનો શબ્દ આભાર. એક દીકરો તારી માંગણી નો અને બીજો મારી બાવાની દેવીની મોજનો મોજનો. એક દીકરો તારી માંગણી નો અને બીજો દીકરો મારી ગઢ પાવાની દેવીની મારી મોજ નો. બેટા 9 મહિના 13 દાડાનો સમય થાય અને મારી મંગળા જો એક નાયરે જો બે દવને એ તો માંડી મેં ગઢ પાવાની દેવીએ કારણી દીધા હોય એ મળે. નાથી એના 2 પહોળા રહ્યા ને સે તો 3, પણ મારી એમાં 2 ના ઘરે ખોટ છે. આમ જો મારી મેણું ભાંગ ને અને કદાચ આખેને કદાચ બાઈકમાં હોય ને દર્શન થાય અને મારી આ જગ્યા માથે આવીને જો આ 2 પહોળા દાંત કાઢતા હોય ને તો અમને થાય, અમને નાચ ને સંતોષ થાય. મારી બાવાની દેવી અમને નાચ ને સંતોષ થાય. અમને નાચ ને આનંદ આવે, દાંત આવે. અરે આ માઠની બોલી છે જોઈતી હો. કહું છું કે આઈજીની બોલી ઓળખી લેજો. મોતીલા જરે એના જે શબ્દ પડે છે બેટા એક દી મારા એ કડવિયાની કલમે બબે દીધા મારી નાથ. આજા જગ્યા માથે મુરવાની દેવી, કડવિયાની દેવી બોલું બેટા, સિદ્ધિની દેવી બોલું, દૂધમલની દેવી બોલું. માથે બેટા જો આ હુકાઈ ગયેલા 16 જો લીલા ન કરી દઉં અને કદાચ બહેના ઘરે જો દીકરા ન દઉં ને એ ઠાકુરની જગ્યા માથે મને બાપ દુશ્મનની દેવીના ખોજ પડી જાય. મારી પાવાની દેવીની મોજનો 9 મહિના 13 દાડા થાય તે દૂધના ભીલ જેવા જો ધોળ દીકરા નો દઉં ને. અને પણ બેટા દીકરા તો હજી 9 મહિના 13 દીએ દઈશ, પણ એના નામ ગઢ પાવાની દેવી આજ દેતી જાય. એના નામ આજ દેતી જાવ કે શું મોટો દીકરો દઉં ને, મોટા દીકરાનું નામ સુભાષક રાખજી રાખજી. એ મોટો દવ એનું નામ સુભાષક ને નાનો દવ ને એનું નામ બાળવો રાખજી. એનું નામ બાળવો રાખજી.
બે દઉં છું એનું કારણ ઈ છે બેટા એક તારું રાજ ભોગવશી બીજો મારી બાબાની દેવીની ભક્તિઓ કરીશી એક દીકરો સામાન્યનું રાજ ભોગવશી બીજો મારો બાળવો રહ્યો ને મારી પાવાની દેવીની ભક્તિ કરશે પણ ભાઈ પેલા દેવી દીએ ને હીરા દીએ હીરા હો દેવી દીએ હીરા દીએ એના પ્રકાશ થાય જગતમાં અમુક દેખાડે જાય એમ કે મારે 100 દીકરા અમુક કે 8 અમુક કે મારે તો 100 છે 8 છે 10 છે બાપ કાવ તો જાજા કાગુલિયા કાવ તો જાજા કબોત એ આકડીસી મયણ ભલો હકડો ભલો સબૂત ભાઈ આખા કુળમાં કોક એવો એક સબૂત થાય ને મારા બાપ ગુરવા જેવો મારા બાપ કડવા જેવો મારા બાપ સીધી જેવો આખા કુરને તારી લે ભલામણ આખા જગતમાં એના નામના પ્રકાશ થાય દેવીએ દીધો કીધું તો ઈ પ્રમાણે દીધો અને ઈ બાળો 100 મહિનાનો થયો મંગળા રાણીના પડખાની માલિકા પડ્યો છે હાવલા કરે છે ગઢ પાવાની દેવી પાવાના ટૂંકમાંથી સડીને જોતી વાહ મારો બાળો આવને મારા બાળાને ઘડીક વાર રમાડવા જાવ પાછી આવ્યો દોહરડી બની મંગળા આ બાળો ઘડીક વાર દેને મને રમાડવો છે મંગળાએ કીધું ખાબરમાં તારે બીજું જોતું હોય માંગી લે મારા બાળા વિના મારે એક ઘડી હાલે નહીં હાલે મારી આમ જો કદાચ આ સાબરને નું રાત જોતું તને મુબારક હોય બાળા વિના હું ન રહી પણ આ તો ગઢ પાવાની દેવી મંગળા રાણી માં તો કારણ નિંદ્રા મૂકી દીધી 100 મહિનાના બાળાને લઈ ઠેક પાવાના ટૂંકમાં બાળા સામે આમ જોવે પણ બાળો ભાઈ દેવનો દીધેલો મરક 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 હસમસ મજી માના હાથની માલિકા હેમના કડા હતા બાળાને પીરાઈ ફરી જોવો મારો બાળો કેવો રૂપાળો એટલે આ દેવી છે એના બાળા થઈને રહ્યો ને માંગો ઈ આપે આમાં સમજવાનું હોય ગળાની માલિકા એમનો હાર પહેરાયો હવે મારો બાળો સેવટે મારી નાક માથે મસરૂ મોર હતું ઉતારી બાળાને પહેરાયું વાર્તામાં કીધું છે ને પાવાની દિવ્ય મસરૂ મોર આપી તે દી આપી 100 મહિનાનો હતો અહીંયા કેમ અમારા બુરા બાપા 7 વર્ષના હતા અને ભૂવા પણી દીધી હતી 7 વર્ષની ઉંમરમાં ભૂવા પણી આમ દિવ્ય બાવળું જાયલું હતું એ 100 મહિનાનો હતો માથે મસરૂ મોર કેતા તાજ પહેર્યો ત્યાં તો બાળો જરા મરા જગવા પછી બાળાને ખોરાની માલિબા લઈ ગઢ પાવાની દેવી કે શું કે